નમસ્તે. એક સરસ કવિતા છે, નાનપણથી મને ગમતી, એની એક નાનકડી પંક્તિ તમને આજે સંભળાવું છું. છો ને હું ના કનક દીવડી, કોડિયું માટીનું થઈ, ઉજવાળું કોઈ ગૃહ ગરીબનું તોય મારે ઘણું. કનક દીવડી એટલે સોનાની દીવડી હું ન થઉં તો પણ મને ચાલશે એમ. માટીની નાનકડી દીવડી થઈ અને જેના ઘરમાં અજવાળું નથી એવાના ઘરમાં હું અજવાળું પણ પ્રકાશિત કરી શકું તોય મારે મને ઘણું છે એમ. આ અજવાળું પાથરવાનું વંચિતોના ઘરમાં, વંચિતોના જીવનમાં ઘણા લોકો કરે છે એમ. મારે આજે વાત કરવી છે જિગ્નેશભાઈની, જેમણે અમને અને એમની કંપની છે ઇન્ફોમેટિક સોલ્યુશન, એમની જેમણે અમને આઠેક પરિવારોના જીવનમાં અજવાળું પાથરવા માટે મદદ કરી છે. કેવા પરિવારો? તો તકલીફમાં આવી ગયેલા, જેને પોતાનો બિઝનેસ કરતા તને સાવ ઠપ થઈ ગયો હોય એવા પરિવારોને ફરી બેઠા કરવા માટે ઇન્ફોમેટિક સોલ્યુશને મદદ કરીએ. એક મોનિંદરભાઈની હું વાત કરીશ તમને. મોનિંદરભાઈ આમ પંજાબી, પણ એમને તમે બોલતા સાંભળો તો એકદમ સૌરાષ્ટ્રના લહેકાથી એ કાઠિયાવાડી ભાષા બોલે. અમરેલીના બગસરામાં એ રહેતા હતા અને ગાડી ચલાવવાનું એ કામ કરે, પોતાનું એક બોલેરો ગાડી એમની પાસે હતી ને ચલાવતા હતા. એ સૌથી પહેલાં એમણે ચશ્મા વેચવાનો વેપાર શરૂ કરેલો, પછી એમાંથી કમાઈને બોલેરો ગાડી, ઘર લીધું પોતાનું. એમના દીકરા હરિન્દરને કેન્સર થયું, બ્લડ કેન્સર, 14 વર્ષનો દીકરો, અને પ્રાઇવેટ હોસ્પિટલના દોડા અને આર્થિક રીતે ધીમે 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 કરતા એ ખુવાર થઈ ગયા એમ. દીકરાને સિવિલ હોસ્પિટલમાં આખરે લઈ આવ્યા, અમારો પરિચય એ વખતે જ થયો. એના બ્લડની જરૂર પડે, દવામાં ક્યાંક જરૂર પડે તો અમે મદદરૂપ થતા એમ. અને જ્યારે અમને મળ્યા ત્યારે એમણે કીધું કે હું 65% ખાલી થઈ ગયો, મારે હવે ફરીથી ધંધો કરવો છે એમ, કેમકે જીવવું તો પડશે જ ને એમ, એટલે ઘર વેચાઈ ગયું, ગાડી પણ ગઈ એમ, હવે શું એમ. અને અમે એમણે કીધું કે ફરીવાર તમે જે ચશ્માના વેપારથી તમારા જિંદગીની શરૂઆત કરી હતી એ ફરી શરૂ કરો. અને બહુ જ રાજી થયા. લોન માટે એમણે કીધું કે તમે મને લોનથી પૈસા આપો તો અત્યારે મારી કોઈ જ કેપેસિટી નથી કે હું લોન ભરી શકું, અને જે સિચ્યુએશન હતી એમાં લોન તો અપાય જ નહીં. અમે મોનિંદરભાઈને ચશ્મા ખરીદવા માટે મદદ કરી અને એમાં એ ચશ્મા લઈ આવ્યા, વેપાર એમણે શરૂ કર્યો. આ દરમિયાન એમનો દીકરો હરિન્દર છે એ ગુજરી ગયો એમ. મોનિંદરભાઈ કે જેટલું નસીબ લઈને આવ્યો હતો મારી સાથે, પણ દુઃખદ વાત એ હતી કે એમના દીકરાની આ તકલીફમાં એમનો પરિવાર એમની સાથે નહીં એમ. એમને એ વસવસો પણ છે અને હવે એ કહે છે કે આ ચશ્માનો વેપાર જે છે, ચશ્મા વેચી અને હું ફરીથી, મારો દીકરો ઈચ્છતો હતો કે ગાડી લઈને હું ચલાવું, એનો એ ધંધો કરું, એ મારા દીકરાએ મને કીધેલું હું કરતો હતો, તો ફરી મારે ગાડી લેવી છે એમ. પણ ઝીરો થઈ ગયેલા વ્યક્તિ ફરી હીરો બને એ માટેની શરૂઆત અને આ ધંધા માટે ચશ્માની મદદ એમને ઇન્ફોમેટિક સોલ્યુશને કરી એમ. આવો જ બીજો એક કિસ્સો થયો ફિઝાનો. ફિઝા બાયડમાં રહે છે અને એ આમ નાનકડી 8મા ધોરણમાં ભણતી હતી ને એ વખતે એના પપ્પા રિક્ષા ચલાવતા. એ વખતે એના પપ્પાને મોઢાનું કેન્સર થયું અને ફિઝા ભણવામાં ખૂબ હોશિયાર, એને 90%થી ઉપર માર્ક્સ આવતા હતા, પણ પિતાની આ બીમારી, આર્થિક રીતે કન્ડિશન ખરાબ, એટલે ફિઝાનું ભણવાનું છૂટી ગયું અને લોકોના ઘરમાં કચરા પોતા વાસણ કરવા માંડીને એમાંથી એની મમ્મીને ટેકો કરીને એણે એના પિતાને સાજા કર્યા, પણ ફિઝાનું ભણવાનું છૂટી ગયું. લગભગ 5-7 વર્ષ પછી એના પપ્પાને ફરીવાર કેન્સરનો ઉથલો માર્યો. ફિઝા કચરા પોતાને બધું કામ હવે નથી કરતી, પણ એ પડોશીના સંચા ઉપર બેસીને સિલાઈ કામ કરે છે એમ. એને પોતાનો સિલાઈનો સંચો જો એની પાસે હોય તો એ વધારે કામ કરી શકે. અને અમને થયું કે એને આ મદદ કરીએ એમ. અગેઇન લોનની વાત આવે, કેમકે અમે સ્વાવલંબન કાર્યક્રમ અંતર્ગત આવા ઘણા પરિવારોને લોન આપીએ, પણ ફિઝાની પરિવારની જે પરિસ્થિતિ હતી એ પ્રમાણે લોન આપવાનું યોગ્ય ન લાગ્યું અને અમે એને મદદ જ કરી સંચાની. ફિઝા ખુશ છે, ધંધો કરી રહી છે, એના પપ્પા સાજા થઈ જાય એવું આપણે ઈચ્છીએ. વૈશાલીબેન પણ ક્યાંક એવા જ કે એમના હસબન્ડને હાર્ટ એટેક આવ્યો ને ગુજરી ગયા. માનસિક રીતે એટલા બધા ફ્રસ્ટ્રેટ થઈ ગયેલા કે એમણે સુસાઇડ કરવા માટે પ્રયત્ન કર્યો એમ. એમને લાગતું હતું કે હું બેઠી જ નહીં થઈ શકું. સુસાઇડ થયા પછી સિવિલમાં એ આવ્યા ને અમને એ મળ્યા અને એમને હિંમત આપી અને એમણે કહ્યું કે હું, મને સિલાઈનું કામ આવડે છે, હું સિલાઈ કામ કરી શકીશ, એટલે એમને સંચો આપવાનું નક્કી કર્યું. તો આવા
જાત જાતની પરિસ્થિતિમાં આવી ગયેલા લોકો, કપરી સ્થિતિમાં આવી ગયેલા લોકોને આ રીતે મદદ કરવાનું એક નક્કી થયું. કરશનભાઈને તો કેવી મદદ કરી, એમની સાથે હું જ બેઠી અને સરસ મેં એમને કીધું કે તમે કંઈક ભાવ વ્યક્ત કરો, તમને કેમ મદદ કરવી અથવા તમને જે મદદ મળી એને લઈને તમારું શું કહેવું છે. પણ એ બહુ બોલી ન શક્યા એટલે પછી એમની સાથે બેસીને એક નાનકડું ઇન્ટરવ્યૂના ફોર્મમાં એમની સાથે વાત કરી છે. તમે જુઓ એ ઇન્ટરવ્યૂ. એમ કરશનભાઈ છે આ અને એમનો પૌત્ર છે હર્ષિલ, અને એને આંતરડાની તકલીફ છે. હજી 9-10 મહિનાનો જ છે પણ આખું આંતરડું એને બહાર કાઢેલું છે. અને કરશનભાઈ આ કટલરી વેચવાનું કામ કરતા હતા પણ કદાચ હર્ષિલની બીમારીમાં તમારે આ બધો ધંધો બંધ થઈ ગયો. બંધ થઈ ગયો. તમે એની સાથે હોસ્પિટલના દોડામાં તમારો એક વર્ષથી દોડા નાસી છે. એક વર્ષથી એની દોડા દોડીમાં એટલે તો હર્ષિલ 10 મહિનાનો નહીં, વર્ષનો થયો. વર્ષનો થયો બરાબર છે. તો વર્ષથી એમની એ દોડા દોડી અને એના કારણે આ ધંધો બધો જે હતું ને બધું વેચી નાખ્યું એમ. અને આર્થિક રીતે પતી ગયા. અમને ખબર પડી પછી હર્ષિલની દવાઓમાં અમે મદદ કરવાનું શરૂ કર્યું. હવે એમને નિરાશ છે ખરું ને? ઓપરેશન તો હજી એને 10 કિલોનો થશે ત્યારે થશે, એટલે આખું આંતરડું ત્યારે અંદર જશે એમ. પણ કરશનભાઈએ કીધું કે મારો પહેલાનો ધંધો જે હું કરતો હતો કટલરીનો, મારી પાસે સામાન નથી એમ. એ જો મારે સામાન મળે તો હું ફરીવાર ધંધો ચાલુ કરી દઉં. અને અમને થયું કે મદદ તો કરવી જ જોઈએ આ બધામાં, એટલે પછી ઇન્ફોર્મેટિક સોલ્યુશન જિગ્નેશભાઈ પટેલ એમણે અમને આવા પરિવારોને સાધન સહાય કરવા માટે મદદ કરેલી. એટલે કરશનભાઈને આજે એ જે એમણે સહાય કરી હતી એમાંથી આ કટલરીનો સામાન લઈ આપ્યો છે. તમે ક્યાં વેચવા જશો એ કયો? અમદાવાદમાં સિટીમાં ફરું પછી ગામડામાં જવું બસ. અને રોજના 200-300 કેટલા એટલા તો મળી જતા હોય, એટલે ઘર ખર્ચો ચાલે, ઘર ખર્ચો નીકળે, થોડી ઘણી બચત પણ કરો એમાંથી ફરી પાછો આ સામાન લાવશો. સામાન લાવવાનું પછી એટલે આમ એ ઝીરો થઈ ગયા હતા ને એમાંથી પાછું એમનું રાબેતા મુજબ શરૂ થઈ જાય એટલા સાધન સહાય અમે એમને કરી છે. અને આ મળીને રાજી છો? ચલો સરસ, હર્ષિલે જડ સારું થઈ જાય એવું છીએ. તો આવા લોકો છે જેમને અમે અલગ અલગ તકલીફમાં એ હતા ને બધાને અમે ક્યાંક મદદરૂપ થઈ શક્યા સાધન આપવા માટે. ઝીરો થઈ ગયેલી પરિસ્થિતિમાંથી એ ફરી એકડ એકથી પેલું કહેવાય ને શરૂઆત કરવામાં. અને જિગ્નેશભાઈ અને એમની કંપની નો ખૂબ આભાર માનીશ એમ કે તમે આ આ માટે નિમિત્ત બન્યા. અને નાનકડી રકમ, હું હંમેશા કહું છું કે ગરીબ કે તકલીફમાં આવી ગયેલો માણસ લાખો રૂપિયા કોઈ દિવસ નથી માગતો. એક નાનકડો ટેકો એને મળી જાય તો એ ફરી બેઠો થઈ જાય છે એમ. અને તમે આ બધા જ કેટલા કેસ સ્ટોરી હું બોલી ના બોલી એ બધા તમે વિઝ્યુઅલ્સમાં પણ જોયા એમ. પણ આ જે પણ લોકોને તમે મદદ કરી એના થકી એ લોકોના ચહેરા પર આજે ખુશી છે અને એ લોકો ફરીવાર શરૂ કરી રહ્યા છે પોતાનું આખી નવી લાઈફ એમ. ઇન્ફોર્મેટિક સોલ્યુશન જિગ્નેશભાઈ તમારો ખૂબ આભાર માનું છું. તમારા થકી અમે નિમિત્ત બન્યા છીએ આમાં એમ. અને આ બધા પરિવારોના મોઢા પર ખુશી. આપણે ઈચ્છીએ કે એ લોકો આ નાનકડી મદદમાંથી હતું એ રીતનું રાબેતા મુજબ એમની જિંદગી ફરી શરૂ કરે, એક બહેતર લાઈફ એમને મળે. અને તમને પણ ઈશ્વર આવા સત્કાર્યોમાં ખૂબ નિમિત્ત બનાવે હંમેશા એવી પ્રાર્થના પણ કરીએ. અને તહે દિલથી અમે લોકો આભારી છીએ તમારા.